કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું છું તમારો મિત્ર આકાશ રાવલ. આજે આપણે ફરીથી સ્વાધ્યાય 2.2 લઈને આવી ગયા છે. સ્વાધ્યાય 2.2 ધોરણ 10 ની અંદર બહુપદીય ચેપ્ટર ની અંદર છે. હવે ધ્યાન આપો, આપણે જેમ જેમ સ્વાધ્યાય ભણવાના આવશે અને જેમ જેમ દાખલા ગણવાના આવશે એમ એમ આપણે એના સૂત્રો પહેલા શીખીશું અને સૂત્રો પછી એ દાખલો આપણે ગણીશું. તો સ્વાધ્યાય 2.2 ની અંદર જે સૂત્રો આવે છે એ હું તમને શીખવાડી દઉં, પછી આપણે સ્વાધ્યાય 2.2 ના દાખલા ગણવામાં સરળતા રહે. બરોબર? તો ધ્યાન આપો, કોઈ બહુપદી હોય તો દ્વિઘાત બહુપદી હોય, કોઈ દ્વિઘાત બહુપદી હોય અને આ કોઈ દ્વિઘાત બહુપદી હોય, એક્ઝામ્પલ તરીકે ax² + bx + c = 0. તો કે સાહેબ આ જે a b અને c જે છે એ શું કે એ સંખ્યા દર્શાવો અને એને શું કહેવાય તો સંખ્યા દર્શાવો એને કહેવાય તમારા સહગુણાંક. જુઓ એને કહેવાય સહગુણાંક. આ એ જે a b અને જે c છે એમાં જે c છે એને કહેવાય અચળ પદ. બરોબર? તો આ x² નો સહગુણક કોણ? કે સાહેબ x² નો સહગુણક છે a. તો કે સાહેબ x નો સહગુણક કોણ? તો x નો સહગુણક છે b. અને આ c, તો c એ અચળ પદ છે મિત્રો, કેમ કે એના જોડે કોઈ પણ ચલ છે નહીં. એટલા માટે ધ્યાન આપો, આપણા આ જે સ્વાધ્યાય 2.2 ની અંદર આપણે સૌથી વધુ જોવાના છે આ બહુપદીના શૂન્યો. શૂન્યો શોધવાના છે અને બીજું શોધવાનું આવશે એમના સહગુણાંકો વચ્ચેનો સંબંધ. શું શોધવાનું? તો સહગુણાંકો વચ્ચેનો સંબંધ ચકાસવો પડશે. બરોબર? તો ધ્યાન આપો, એના માટેના સૂત્રો છે ચોક્કસ. એના માટેના સૂત્રો આપણે જોઈએ તો સહગુણાંકો વચ્ચેના સંબંધ શોધવાના સૂત્રો છે. એટલે ધારો કે આ જે બહુપદી છે એ બહુપદીના શૂન્યો હોય તો તમારે ધારવાના કે ધારો કે બહુપદી ના શૂન્યો આલ્ફા અને બીટા છે. શું છે? આલ્ફા અને બીટા. તો એના શૂન્યો શોધવાના ચોક્કસ સૂત્રો છે અને એના સંબંધો ચકાસવાના પણ ચોક્કસ સૂત્રો છે. બરોબર? તો ધ્યાન આપો, આપણે જોઈએ શૂન્યોનો સરવાળો શોધવો હોય તો શૂન્યોનો સરવાળો એટલે આલ્ફા વત્તા બીટા કહેવાય. બરોબર? અને આલ્ફા વત્તા બીટા નું સૂત્ર થઈ જશે -b/a. બરોબર? તમારી ચોપડીની અંદર આવું આપેલું હશે કે -b. -b એટલે શું કીધું છે મિત્રો? તો b ના આગળ કોણ છે? કે ભાઈ -b/a એટલે x નો સહગુણક કહેવાય. બરોબર? અને આ જે a છે એ શું કહેવાય? તો કે સાહેબ a એટલે x² નો સહગુણાંક. બરોબર? ત્યારબાદ તમે જુઓ તો કે સાહેબ આ તો શૂન્યોનો સરવાળો થયો. આ સહગુણાંક ચકાસવા માટે શૂન્યોનો સરવાળો. હવે આપણે જોવાનું છે શૂન્યોનો ગુણાકાર. તો શૂન્યોના ગુણાકાર શોધવાનું સૂત્ર કંઈક આ રીતે લખાય. જુઓ તો શૂન્યોનો ગુણાકાર. શૂન્યનો ગુણાકાર એટલે શું કહેવાય? તો આલ્ફા ઇન્ટુ બીટા. આવું કહેવાય. આલ્ફા ઇન્ટુ બીટા. ઇન્ટુ એટલે ડોટ હોય વચ્ચે એટલે ગુણાકારનો સંબંધ. તો ધ્યાન આપો, આલ્ફા ઇન્ટુ બીટા c/a થાય. બરોબર? c એટલે શું કહેવાય? કે સાહેબ અચળ પદ ભાગ્યા a એટલે શું કહેવાય? કે x² નો સહગુણાંક. બરોબર?
જુઓ તમારે કે સાહેબ શૂન્ય, આ તો તમે શૂન્ય આલ્ફા અને બીટા કરો છો, તો આલ્ફા અને બીટા શોધવાના કેવી રીતે? તો 9મા ધોરણની રીતે અવિભાજ્ય અવયવીકરણની જે રીત થતી હતી, બરોબર, એના અવયવ પાડીને આપણે શું શોધવાનું? આલ્ફા અને બીટા શોધાઈ જાય ત્યારબાદ શું કરવાનું? શૂન્યનો સરવાળો શોધવાનો. શૂન્યનો સરવાળો એટલે આલ્ફા વત્તા બીટા ચેક કરવાના અને આલ્ફા ઇન્ટુ બીટા ચેક કરવાના. આલ્ફા વત્તા બીટા જેટલા તમને મળશે, બરોબર, ભૌતિક રીતે કરતા જેટલા મળે એટલા ને એટલા અહીંયા માઈનસ b અપોન a ની સંખ્યા મૂકતા તમને જવાબ મળે, એટલે શૂન્યનો સહગુણાંક તમારો સાચો પડે, બરોબર. ત્યારબાદ તમને આ જે સ્વાધ્યાયની અંદર એવું આપેલું હશે, અહીંયા ધ્યાન આપો કે તમને શૂન્યનો સરવાળો આપેલો હશે અને શૂન્યનો ગુણાકાર આપેલો હશે, એના પરથી તમારે બહુપદી બનાવતા શીખવાનું છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણો સ્વાધ્યાય 2.2 છે, એની અંદર દાખલા નંબર 1 નો પહેલો દાખલો ગણીએ. એની અંદર જો તમને એક બહુપદી આપેલી છે, એ બહુપદી છે x² - 2x - 8. તો આપણે ધોરણ 9 ની મુજબ અવયવ પાડી અને એના શૂન્ય શોધવાના છે. તો કેવી રીતે શોધાય? તો બેઝિક રીતે હું તમને જૂનું યાદ દેવડાવી દઉં થોડું. તો આપણે શું કરીએ છીએ? અચળ પદ હોય. શું કરીએ છીએ? અચળ પદ. તો અહીંયા અચળ પદ કોણ દેખાય છે? કે સાહેબ 8 આપણો અચળ પદ છે. કેમ? જો તમે આવી રીતે બહુપદી જોશો, ax² + bx + c = 0 એવું બહુપદી એનું આપણું સ્વરૂપ હતું. એની અંદર મેં તમને કીધું હતું કે c આપણો અચળ પદ કહેવાય. તો અચળ પદ જે હોય અને જે આપણો x² નો જે સહગુણક હોય, કે કોણ છે સહગુણક? કયો છે? તો કયો આ કે સહગુણક છે? તો જો આગળ કશું નથી એટલે 1 કહેવાય. તો અચળ પદ ગુણ્યા શું કરવું પડે? 1 કરો એટલે કે જો એનો સહગુણક એટલે દર વખતે બદલાતો રહે. તો અચળ પદ છે એ 8 અને એનો સહગુણક છે 1. કે સાહેબ આ શેના માટે આપણે ગણીએ છીએ? તો જો એના અવયવો પાડવા પડે. આ જે 2x છે એ 2x ની જગ્યાએ આપણે અવયવો મૂકવાના. અવયવો મૂકવા માટે જો 8 * 1 = 8. હવે 8 ના એવા ભાગ પાડવાના કે જેથી આપણને અહીંયા 2x મળે. તો તમે જુઓ ઘડિયા બોલવા પડે. ઘડિયા બોલશો તો તમને ખબર પડશે 4 × 2 = 8 થાય. તો તમે જુઓ 4 માંથી તમે જો 2 બાદ કરો છો મિત્રો, બરોબર, તો તમને 2x જવાબ મળે. હવે ધ્યાન આપો, જે એ મધ્યમ પદની આગળ જે નિશાની આપેલી હોય એ મોટી સંખ્યાને આપવાની, એટલું યાદ રાખવાનું. તો ચલો હવે એનું હું આગળ શું કરું છું? સ્વરૂપ આપું છું, સાદું સ્વરૂપ આપું. તો x² - મોટી સંખ્યાને આપી નિશાની 4x. પછી ધ્યાન આપો, પછી શું કરવાનું છે? તમારે જોવાનું કે એ ગુણાકારની અંદર જે નિશાની હોય એ આપણે જોવી પડે. તો જુઓ અહીંયા -2x - 8, બરોબર. તો ધ્યાન આપો, હવે 2x મારે લાવવા હોય અહીંયા, તો 4 ની અંદરથી 2 બાદ કરવા પડે. પણ કે સાહેબ આગળ જો અહીંયા માઈનસ છે તો અહીંયા મારે કરવું પડે +2x. તો જો આવી રીતે થાય -4 + 2 એટલે આપણને જવાબ મળશે -2, બરોબર. તો ધ્યાન આપો, x² - 4x + 2 આ રીતે થાય. પછી કે સાહેબ -8 તો મૂકો, તો હા મૂકી દીધા. હવે ધ્યાન આપો, આની અંદરથી કોમન નીકળે એવું શું છે? આગળના પદની અંદરથી તો જુઓ x અને x, બાકી કઈ કોમન નીકળે એવું દેખાતું નથી. તો x ને હું કોમન કાઢી લઉં તો જુઓ 1x બહાર નીકળી ગયો, તો 1x અંદર રહેવાનો, તે હા રહ્યો. -4x માંથી x બહાર નીકળી જાય, x બહાર નીકળી ગયો, તો અંદર કોણ વધ્યું? 4x, એટલે કે 4 એકલો વધ્યો, બરોબર. પછી શું કરવાનું મિત્રો? આપણે છે ને અહીંયા થોડી જગ્યા છોડીને આનું આ જે કૌંસ છે એ મૂકી જ દેવાનું, આખો બંધ કરીને, બરોબર. કારણ કે આપણે બનાવવું પડશે. આખો બંધ કરીને ના કઈ જુઓ આપણે હું તમને શીખવાડું. તો આની અંદરથી કોમન નીકળે એવું પદ છે 2 હું જો બહાર કાઢી લઉં તો +2 મેં બહાર કાઢી લીધા. તો જો એ આ 2x હતું, એ 2x માંથી 2 બહાર નીકળી જાય, બરોબર. તો અંદર શું વધે? 8, બરોબર. તો જો 2x માંથી બહાર નીકળી ગયા તો અંદર વધ્યો x, અને 8 એટલે 4 × 2 = 8 કહેવાય. 4 × 2 = 8 કહેવાય, તો 2 બહાર નીકળી જાય તો અંદર વધ્યા 4, બરોબર. હવે ધ્યાન આપો, x - 4 અને x - 4 કોમન રહ્યા, તો એને મેં કોમન કાઢી લીધા. તો અંદર વધે શું? તો કે સાહેબ x અને 2, તો x + 2 વધ્યા, બરોબર છે. હવે ધ્યાન આપો, આપણે આના શૂન્યો શોધવાના હોય
એટલે આ બહુપદીની જગ્યાએ જો બંનેને શું કરી દઈશું, બંને ના શૂન્યો શોધવાના હોવાથી x - 4 બરાબર 0 લઈએ અને x + 2 બરાબર 0 લઈએ. બરોબર, તો જોઈએ તો x બરાબર 4 પેલી બાજુ જતા રહેશે તો +4 થઈ જશે, x બરાબર 2 પેલી બાજુ જશે તો કેવા થઈ જવાના, -2. બરોબર ને, સંખ્યા બદલાઈ જાય મિત્રો. તો ધ્યાન આપો, એક જે શૂન્ય છે ગમે તે એક શૂન્યને હું આલ્ફા ધારી લઉં, આને ધારી લઉં હું બીટા. બરોબર, તો હવે જોઈએ આપણે શૂન્યો તો શોધી લીધા એટલે આટલે સુધીનું કામ પૂરું થઈ ગયું મિત્રો. રકમની અંદર જુઓ કીધું છે કે શૂન્યો શોધો. હવે ધ્યાન આપો, આપણે શું શોધવાનું છે, શૂન્યો અને સહગુણાંકો વચ્ચેનો સંબંધ. એ આપણે તમે સૂત્ર યાદ કરો જે હમણાં આગળ મેં ભણાવ્યું. તો જુઓ આપણું સૂત્ર હતું શૂન્યોનો સરવાળો આલ્ફા વત્તા બીટા. બરોબર, આલ્ફા વત્તા બીટા એટલે જો તમે કરો તો આલ્ફા કોણ છે આપણું 4 વત્તા બીટા કેટલા છે આપડા, જો -2. જો આલ્ફા નો આલ્ફા મૂક્યો વત્તા મૂકી દીધા, બીટા કેટલા છે -2, તો એને કૌંસમાં મૂકવું પડે મિત્રો. તમે જો આનું સાદું રૂપ આપો, બરોબર, તો જો આ માઈનસ છે પ્લસ ની જગ્યાએ જતું રહેશે તો 4 - 2 બરાબર આપણને જવાબ મળશે 2. તો શૂન્યનો સરવાળો મળી ગયો આલ્ફા વત્તા બીટા. પણ આપણું સૂત્ર યાદ કરો, સૂત્ર મેં તમને ભણાવ્યું કે શૂન્યનો સરવાળો આલ્ફા વત્તા બીટા બરાબર -b/a. બરોબર છે મિત્રો. તો જો -b/a આપણે જોવું હોય તો અહીંયા યાદ કરો, જો મેં નીચે સ્વરૂપ મૂક્યું છે x² - 2x - 8 છે, તો આ જે c છે એ 8 થાય અચળ પદ. જો અચળ પદ c બરાબર કેટલા થાય, જો એ હું લખું છું, c બરાબર 8 થયા. બરોબર, અહીં x² નો x² જો એનો સહગુણાંક a કેટલો છે, a ની જગ્યાએ કેટલા મૂકેલા છે, તો કે સાહેબ 1 મૂકેલા છે, તો a બરાબર કેટલા છે 1. પછી એ જુઓ b ની જગ્યાએ કેટલા છે, તો b ની જગ્યાએ જુઓ -2 છે, x ની જગ્યાએ x અને b ની જગ્યાએ તમે જોવા જાવ તો b ની આગળ પ્લસ છે મિત્રો. અહીંયા જુઓ, અને અહીંયા કેટલા છે, તો b ની જગ્યાએ -2 કહેવાય. તો હવે ધ્યાન આપો, આ જે a b અને c ની જે કિંમત છે એ તમારે અહીંયા મૂકવાની. મૂકો તો જુઓ -b કેટલા છે કે ભાઈ -2. પછી ધ્યાન આપો, પછી શું કહે છે કે અહીંયા a કેટલા છે એ જુઓ, તો a કેટલા છે કે 1 છે. બરોબર, પણ ધ્યાન આપો એ જુઓ b ની કિંમત આપણને -2 મળી છે, પણ એ જો આગળ માઈનસ છે તો એ તમારા અહીંયા આગળ માઈનસ થઈ જાય. માઈનસ નું એ માઈનસ લખ્યું, b ની કિંમત -2 મળી, માઈનસ માઈનસ પ્લસ થઈ જાય એટલે એ જવાબ મળ્યો +2. તો જુઓ આલ્ફા વત્તા બીટા કર્યું તો પણ આપણને 2 મળ્યું. આલ્ફા વત્તા બીટા એ આપણે સૂત્ર મુજબ જોયું તો પણ આપણને 2 મળ્યું, એટલે એ આપણો સહગુણાંક સાચો થયો. પછી ધ્યાન આપો, બીજું જોઈએ શૂન્યોનો ગુણાકાર. તો શૂન્યનો ગુણાકાર એટલે આલ્ફા * બીટા કહેવાય મિત્રો. એટલે કે આલ્ફા અને બીટાનો ડાયરેક્ટ ગુણાકાર કરવાનો. તો જોઈએ આપણે ગુણાકાર કરીએ તો આલ્ફા એટલે થઈ જશે 4, બીટા કેટલા છે, તો ભાઈ બીટા થઈ જશે -2. કરી દીધું આપણે. હવે જોઈએ તો ધ્યાન આપો, આલ્ફા આપણા થઈ ગયા 4 અને બીટા થઈ ગયા -2. 4 દુ 8 એટલે -8 જવાબ આવ્યો મિત્રો આપણો. હવે આપણે શું કરીએ, શૂન્યોનો ગુણાકાર કરીએ. બરોબર, તો શૂન્યોનો ગુણાકાર કરીએ કેવી રીતે, તો સૂત્ર મુજબ, તો આલ્ફા * બીટા બરાબર c/a. આવું સૂત્ર જોયું હતું. બરોબર, તો આલ્ફા * બીટા એમ ના એમ, અને એ ધ્યાન આપો c કેટલા છે, તો કે સાહેબ c જુઓ અહીંયા 8 છે, પણ કેવા -8 છે. તો જુઓ -8 મૂકું, -8/1. તો જુઓ આલ્ફા * બીટા -8/1 એટલે એનો જવાબ જો જોવા જાવ તો -8 મળે. તો જોઈએ -8 અને -8 સરખા, એટલે આપણા શૂન્યો અને તેમના સહગુણાંકો વચ્ચેનો સંબંધ સાચો ઠરે. બરોબર, અહીંયા આપણો આ જે પહેલો દાખલો છે એ પૂરો થાય છે. બરોબર,
હવે આપણે આગળનો દાખલો આવતા લેક્ચરમાં જોઈશું.